હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આપણે આ રસોડે અવનવી વાનગીઓ શીખતા હોઈએ છીએ અને આજે આપણા રસોડે એક સરસ મજાની ફાસ્ટ ફૂડ રેસીપી બનવાની છે જે આપણને શીખવવાના છે પાયલ શાહ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો પાયલ? બસ મજામાં. તમે? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. હા, તો આજે અમારા દર્શકો માટે તમે એક નવી ફાસ્ટ ફૂડ રેસીપી લાવ્યા છો, એટલે આમ બે ફાસ્ટ ફૂડ રેસીપીને આપણે કમ્બાઈન કરીને એક સરસ મજાની નવી રેસીપી બનાવવાના છે. હા, તો એ કઈ છે? એ છે પીઝા પોકેટ, જે આપણે રૂટીનમાં આપણે ડિનરમાં બી લઈ શકીએ અને અત્યારના જનરેશનમાં છોકરાઓને આવું બધું બહુ ભાવે. પીઝાને અલગ અલગ ફોર્મમાં આપણે સર્વ કરીએ તો, અને વીકેન્ડમાં પણ તમે એની મજા માણી શકો. કારણ કે રવિવાર આવે, શનિવાર આવે એટલે છોકરાઓને એવું થાય કે રજા છે એટલે મમ્મી આજે કંઈક નવું બનાવશે, એટલે આ રીતે મેં આઈડિયા કર્યો છે. ઓકે, તો સરસ મજાના પીઝા પોકેટ બનવાના છે. એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? એના માટે મેં પીઝાનો બેઝ લીધો છે અને ચોપ કરેલું છે, બધું જ સબ્જી લેવાની છે. કેપ્સિકમ, ટામેટાં, મેયોનીઝ છે, ગાજર છે, કોબીજ, ડુંગળી, કેચઅપ, આ રેડ કેપ્સિકમ છે અને એક આ સાલસા છે. અને એમાં બધા મસાલા નાખવાના છે આપણે. મીઠું છે, મરી પાવડર, મિક્સ હર્બ્સ છે, રેડ ચીલી સોસ, રેડ ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે અને બટર છે. અને આ છેલ્લે આપણે આ ચીઝ યુઝ કરીશું અંદર. ઓકે, તો પીઝા પોકેટના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. હા, તો સૌથી પહેલાં શું કરવાનું છે? સૌથી પહેલાં આપણે છે ને આ પીઝા બેઝને આપણે એને ફોલ્ડ કરવાનો છે, કટ કરીને એનું પોકેટ બનાવવાનું છે. એટલે આપણે એને કટ કરીશું. ઓકે, આ એક પીઝાનો બેઝ લીધો છે, એને વચ્ચેથી કટ કરવાનો છે આપણે. એટલે આ રીતે આપણે હાફ કટ કરીને પછી વચ્ચેથી આપણે ચમચીથી કે ચપ્પાની મદદથી ફોલ્ડ કરી દેવાનું, એટલે એક પોકેટ જેવું બની જશે. ઓકે, આ પોકેટ આપણે રેડી કર્યા છે. હવે એને આપણે ગ્રીલ કરીશું. એટલે ગ્રીલિંગ માટે આપણે 1 ચમચી બટર મૂકીશું ગ્રીલ પેનમાં. આ 1 ચમચી આપણે ઘી મૂક્યું છે. એને આપણે પીઝા પોકેટને આપણે ગ્રીલિંગ કરવા મૂકીશું અને ઉપરથી બી થોડું ઘી લગાવીશું આપણે, એટલે પ્રોપર ઉપર નીચે બંને સાઈડ ગ્રીલિંગ ઇફેક્ટ થઈ જશે. હવે આપણે એને ગ્રીલ થાય એટલું કરી દઈશું. આ રીતે આપણે બીજો ઘી મૂકીને આપણે બટરથી ઘીથી આપણે ગ્રીસ કરીને બીજો પોકેટ બનાવી દઈશું ગ્રીલવાળો. એમાં ઉપર નીચે આ રીતે બે બાજુ ઘી લગાવીને એને ગ્રીલ કરવાનું છે. 2 મિનિટ થવા દઈશું. આ પીઝા ગ્રીલ કરેલા રેડી છે. એને આપણે પોકેટના રીતે આપણે બનાવીને તૈયાર કરી દીધા છે. હવે આપણે એમાં સ્ટફ કરવા માટેનું એક મિક્સિંગ બાઉલ લઈશું. આ એક મિક્સિંગ બાઉલ લીધો છે મેં. એમાં 1 ચમચી ઝીણી ચોપ કરેલી ડુંગળી છે, 1 ચમચી ગાજર કોબીજ છે, 1 ચમચી ગાજર અને 1 ચમચી ટામેટું, આ 1 ચમચી રેડ કેપ્સિકમ છે, આ 1 ચમચી ગ્રીન કેપ્સિકમ છે. અને પ્રોપર બધું મિક્સ કરી લઈશું. આમાં આપણા ગમતા વેજીટેબલ્સ, કોઈ પણ વેજીટેબલ્સ નાખી શકાય. આમાં તમે કોર્ન નાખવા હોય તો બી નાખી શકાય. હવે આપણે બધા મસાલા કરીશું. એમાં અડધી ચમચી મીઠું નાખીશું, 5 ચમચી મરી પાવડર, 5 ચમચી મિક્સ હર્બ્સ છે અને એમાં અડધી ચમચી ઓરેગાનો છે, 5 ચમચી રેડ ચીલી ફ્લેક્સ, આમાં 1 ચમચી રેડ ચીલી સોસ છે એ એડ કરીશું અને 1 ચમચી આપણે સાલસા બનાવેલો છે, જે આપણે તૈયાર રેડીમેડ મળે છે એ પણ આપણે લઈ શકાય. અને આ મેં ઘરે બનાવેલો છે એટલે એ અંદર એડ કરીશું. 1 થી 2 ચમચી અંદર સાલસા એડ કરીશું. અને એમાં થોડુંક ચીઝ ઉમેરીશું આપણે.
2 ચમચી જેટલું ચીઝ જશે, 1.5 થી 2 ચમચી જેટલું. પ્રોપર બધા મસાલા મિક્સ કરી લઈશું. આપણે સ્ટફ કરવાનું છે એટલે આપણે બધું પ્રોપર એક સરખું મિક્સ કરી દઈશું, એટલે અંદર બી ચીઝનો અને આ બધા મસાલાનો ટેસ્ટ આવશે, અને ઉપરથી બી આપણે પછી પાછળથી એડ કરીશું ગાર્નિશિંગમાં. આપણું સ્ટફિંગ રેડી કરી દીધું છે. હવે આપણે પોકેટમાં સ્પ્રેડ કરવા માટે એક ડીપ તૈયાર કરીશું. એમાં મેં 2 થી 3 ચમચી કેચઅપ લીધેલો છે, અને આમાં 1 થી 1.5 ચમચી જેટલો સાલ્સા સોસ લેવાનો છે, અને આમાં 2 ચમચી મેયોનીઝ લેવાનું છે. અને પ્રોપર મિક્સ કરી દઈશું, હલાવી લઈશું. આ ડીપને તમે સેન્ડવિચમાં પણ યુઝ કરી શકો, કે પછી કોઈ પણ આપણે પીઝાનો ફોર્મ હોય ઉપર, આપણે પીઝાના રોટલા આપણે પીઝા બનાવતા હોય એ રીતે બી ફોર્મ ઉપર સ્પ્રેડ કરી શકો. અને કંઈ નહીં તો ફ્રેન્ચ ફ્રાઈઝ કે ચિપ્સ કે હા, કશાની એની સાથે સાથે એઝ અ બી ડીપ પણ આપણે આપણે નાખી શકીએ. આપણું ડીપ તૈયાર છે. આ પીઝા પોકેટ આપણે રેડી કરીને રાખ્યા હતા, હવે આપણે એમાં સ્ટફ કરી દઈશું. એમાં આપણે સૌથી પહેલાં આપણે જે ડીપ તૈયાર કર્યું છે સાલ્સા ડીપ, એ સ્પ્રેડ કરીશું અંદર બધી બાજુથી, ને એકદમ સાચવીને સ્પ્રેડ કરવાનું, નહીંતર પોકેટ તૂટી જાય. એટલે આપણે ઘરે જ્યારે પીઝા બનતા હોય ત્યારે પીઝા બેઝ તો આવતા જ હોય છે, હા. તો એ ઘણીવાર કેવું હોય છે કે આપણે પીઝાના વધી રોટલા જતા, વધે છે, તો એનું કંઈક આવી આ રીતે રીતે પણ બી તમે બનાવી. યુઝ કરી શકો. આમાં મેં આ ડીપ બનાવ્યું છે એ મેં સ્પ્રેડ કર્યું છે, પણ આની જગ્યાએ તમે પીઝા સોસ રેડી આવે છે એ પણ તમે સ્પ્રેડ કરી શકો. હવે આમાં આપણે બનાવેલું સ્ટફિંગ એડ કરીશું. આમાં 1.5 થી 2 ચમચી જેટલું સ્ટફિંગ જશે. આ રીતે બીજો પોકેટ આપણે તૈયાર કરી દઈએ. રીતે આપણે પીઝા પોકેટ રેડી કરી દીધા છે. પીઝા પોકેટ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. અને ઉપરથી ગાર્નિશિંગ માટે થોડું ચીઝ એડ કરીશું. આપણા પીઝા પોકેટ તૈયાર છે. એને આપણે ડીપ જે રેડી કર્યું હતું એની સાથે અને કેચઅપ સાથે સર્વ કરીએ છીએ. તો સરસ મજાના પીઝા પોકેટ બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પાયલબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાના પીઝા પોકેટ અમારા દર્શકોને શીખવ્યા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હા, મને પણ આશા છે કે મારી રેસીપી બધાને જ ગમશે અને બધા બી આવી રીતે ટ્રાય કરશે. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.